એકાકાર થઈ જાવ બાપ પણ આજ તો મને વાલા સોલંકીને યાદ કર હરમની હરકોઈને યાદ કર બેવડીને યાદ કરીને ભલા માણસો કદાચ તો તારી પાસે આવીને ઊભી ન રહી જાવ ને એની સમિતિ મારી પાસે દાદા વાલાની કમાણી ન જવાય દો ખાલ રે લોકો મિત્રો આપણે હવે જે વંચીભાઈ સોલંકી ધોવા બેઠાને કેવું દુઃખ થયું કારણ કે માતાના ભૂવા હોય ને માં ભગવતી એની પરીક્ષા કરે કદાચ આને દુઃખ નાખવું તોય મારી જે આખો યોગાય છે ધોન્યાલ રે બસ બોલ મારા માલા હરબીજા બહા અને કદાચ તું વાડીએ ગયો હોય ને બતવારે બની અને પાસે પાસ લઈને બરાબર છો આવી ઊભી નો રહી જાવ ને તેથી હું માલા હરબીજા તારી બેવો નહીં બની જાવ આ બની હા મારો સુખ તો સાચી મારા રખાવ તું તારા નો બાતો મારી વેલડી રે
રાણીયા વાઘરી મેળ રહ્યો ભલાયું મારે આ મારા દાદા રાણીયા વાઘરી ભલાયું તારા નામની એ તો દાદા રાણીયા ની દેવી રાણીયા વાઘરી રમે હા હીરા દાદા ભલાયું હા દાદા હા એ ઘરે નાનકડી નાનો હોરાર પુરા હલો બાજાને હચિયાનો હોરાર પુરા ભાઈ ભલાયું ये हुरधन नाम यार बापू जानो रे हुरधन नाम यार बापू जानो हुरधन नाम यार बापू जानो रे हुरधन नाम यार बापू जानो लायो ઢગલો સામે અમી રે
મારો એકલો એકાદાર થઈ ગયો એકલો એકાદાર થઈ ગયો રે મારી ઉંમરની મારી પાસેથી મારી દેવી કાંડા ચાલે એટલે મને સોરુની શિક્ષા થાય મને સોરુની શિક્ષા કાંડા ચાલે મારા દાદા હરિજીની જેવી મારા ગીતા કુવા ભાવેશ ભુવાના કોનાના હાડકા ભાવી ગઈ વરના એની મિત્રો જેમ સગનની માલિપા સંદનનું ઝાડવું મણીધર નાગ હોય ને એ સંદનનું ઝાડવું બતો જંગલની માલિપા એમ આજ જંગલની વસ્તીની માલિપા ગીતા કુવાનું ભાવેશ ભુવનનું સંદનનું ઝાડવું ભાળી ગઈ મારી હડકભાઈ કાનો કાન સાંભળી ના बतायो तरंग ढोड़े मिलनाज एक दिनो समय एवो आवे बकरानी मारी पर नव जीवसनी सफारी नाखेली नव नोरता आवे वसती बाकवाया गोदरी देवी वसती ની બાજ બાકવાયા વિલાય કોઈ દુખિયાનું માણસ હમણાં આવી અને વસ્તીની બારી પર ઘોડો વાંચીને બેસી જાય ઘોડો હો તારી હરક મારી કદાચ તો ડાઘાવડી દેવ બેઠી હોય મારી હરક કોઈ એવો ધણી બેઠો હોય અને આજ કદાચ તો મારા ખોળાની માલિક પર બાળક ન હોય ને બાપ એની મારી હરક કોઈ કાઢો કઈ હાથ કાંઈ મારા જીતા હોવા માંડવો નાખો ને એની હું આપે હડકનો આવી નામ પાડીશ આ મારા દાદા હરજીની દેવી જવાય
મારી શિખરની વસ્તીની માલમાં બાપ બકરાના ટોળા હોય, હાવજના ટોળા ન હોય. આ તો મરદ હોય. દાદા હરજી શિખર જેવા થઈ ગયા હોય, ઝુમડો પાયો હુજો જાય. મારી શિખરની વસ્તીની માલમાં બીજો કદાચ હરજી શિખર ખાવા દઉં ને તેની ફરી ધરતી રાહ તારે વહી જાય. સાદો સુરત રે 9 લાખ તારા રે ત્યાં સુધી કદાચ દાદા હરજીનું નામ ભોખાવા દઉં ને તેની મારી શિખરની વસ્તીની માલમાં કોઈ ઓળખે નહીં બાપ. એની શું કીધું તું? હે એકલો રમે રે દાદો હરજી એકલો રમે.
નથી બોલાવી પણ મારી પાવા ડુંગર ની કાલુડી જેની પાવા ડુંગર બાપ જેની સર કર્યો ને આ ઘરે ઘરે જે ભુવા ધોડ્યા ને એ આનો પ્રતાપ છે કલયુગની માલિકા મેં ઘર ઘર ભુવા ધોડાવ્યા એ મારી કાલુડી એકવાર તાળીઓથી વધાવજો માં પાવા ડુંગર ની કાલુડી ને હે કાલુડી હણી બળા જજવાન કાલુડી મોહનો બળા જજવાન આ સાપૈયા કેમ માતાને રખાય મને સોપડ્યું શાર યમ શાર યમને ઉબલ અમીર મને મારી ભરવા ભરવા તરફ હુએ નાના મજા સોખો પીતા મારી ગામને
કાઈ માંગતા નથી, વાડીયું બંગલા કાઈ માંગે નહીં, પણ મારી કદાચ જો મારા કરમ કાંડે આવી હોય, મારી જુગ વ્યા જાય, ભાઈઓ ખૂટી જાય, હગાવાલા ખૂટી જાય, મારી નવગરી નાચ ખૂટી જાય, વધારે નહીં મારી પણ ખાસ કોઈનો દીકરો છોડી જાય, પણ મારી એવી કદાચ કાંડું જાડ્યું હોય ને તારે છોડવાનો વધારનો તેની મારી દેવી કેવા લાગે હે તારે બંગલા બાગ બગીચા રે પૈસા કેરું ગાડું તારે બંગલા બાગ બગીચા રે પૈસા કેરું ગાડું તારે બંગલે રે મેલડીનો દીવો રોજ રે યજવાડું સતના માર્ગે હાલો હું તો ડરનાથી દુનિયાનો સતના માર્ગે હાલો હું તો ડરનાથી દુનિયાનો મારી ખબરું લેશે માતા મારી મેરડી રોજ જગવા
એવું જીવાય મનજી ભુવા પ્રકાશ ભુવા ઘડી પડી કી ખબર નહીં કરે કલકી બાદ જમના માથે ઝડપું કરે જેમ ખેતર માથે બાદ આ પાંચ તત્વનું પૂતળું સાહેબ ક્યારે ખપી જવાનું તમને મને કાંઈ ખબર નથી મિત્રો એટલા માટે થઈ જીવન તો એવું જીવાય કે આપણે મરી જાવી ને પછી બાપ આપણી ઘોર બાજુમાંથી શમશાનમાં જ્યારે આપણો દુશ્મન નીકળે ને અને આપણે ઘોરની માથે માટી વળી ગયો હોય માટીની ઉપર બાપ લીલું ખડ ઉડે ને એટલે દુશ્મનની આંખમાં આહુડ આવી જાય કે ઓહો આના તો મર્યા પછી લીલા લેર છે મિત્રો તેથી ભલે ઘડીક જીવા હોય પણ આખી જિંદગી એને નામ લેવાતું હોય તેથી શું કીધું તું એ હે પાઘડી વાળા એ ભલે પાઘડી જીવ્યા ભલે ઘડીક જીવા હોય પણ એવું નામ કરીને વ્યાજ્યા હોય કે ગમે ત્યારે એનું નામ લેવું પડે પાઘડી વાલા એ ભલે પાઘડી જીયા જેના આ ઘડિયા લેવાય નામ મર જીવા એ પાઘડી વાલા માયો કોઈ પેલા મહારિયામાં કદ કદ સમડયા તો એ સમડયા તો એ અરે રે મારો વિધોળ બંધો ચારો કાણો તલવાયો ના તોરણ પાજા વસ્તીની મારી પાસે મારા તેજા ભેટાશિયાની વેલણી મારા દાદા તેજા ભેટાશિયાની મારી 20 ફૂટાની સમંડો માંડવો નાખ્યો હોય એક જ ફૂટ ડોનેશન પણ કદાચ જો અમાસ જેવો તહેવાર આવતો હોય ભાદરવીનો તહેવાર આવ્યો હોય અને એક ગણ કદાચ મારી નાચની મારી પાસે કોઈ સોખા ચડાવ્યા હોય કારણ કે મિત્રો બહુ સમજાય જેવી વાત છે કે આપણા નાના નાના છોકરા હોય ને ઘરે એ સમેટીના 1.5 રૂપિયા કિલો ચોખા ખાય બાપ અને અમાસ નો તહેવાર આવે આઠમ નો તહેવાર આવે એટલે 90 રૂપિયાના કિલો આપણે બાસમતી ચોખા બાપને ખવડાવી સુનેવા ખવડાવી મને વહેવી વેળા આવી મને વહવો હે મન દિવસ આયો કારણ કે મિત્રો વહેવી વેળા આવી હોય સાવન ઠુકી પડી જાય મારી મેલડી ઠુકી પડી જાય મોગલ ઠુકી પડી જાય વાણવટી ઠુકી પડી જાય મહાણી કોલબાઈ જહુબાઈ જાપણી ચારબાઈ જોગણી ઠુકી પડી જાય પણ જાના જાના ક્રમ કાંડે મારા ગુરધન જેવો ધણી બેઠો હોય દાદા દાદા જેવો બેઠો હોય વાલા દાદા જેવો બેઠો હોય કાળા દાદા જેવો બેઠો હોય ને બા કરમશી ઝાલા જેવો બેઠો હોય ને અને કદાચ ભલા માણસો જો એ વસ્તીની માલિપા શીંડા પડી જાય ને તેથી બાપની જગતની માલિપા મારો પૂરો પૂરો દેવ
વાડિયું કરી ઘરમાં દાણા માર્યા કર્યા નહીં માંડવાના ભાગ ભર્યા મરના મોઢા માંથી છોકરાના દાણા કાઢ્યા મૈની તન ખવડાયું મર બાપ તન જમાયો રે નાના નાના છોકરાના દાણા 12 મહિનાના હોય ને એ ઘરની માલિકા નો ભરવી 15,000 20,000 બાપ આપણે ભાગ ભરવી સમય આવે મને મારો વડવો ખમા છે નહીં તેડી મને દુઃખ લાગે મારા હીરા ફુલેરા જેવો બેઠો હોય તો બાપ પચાસો વસ્તીની માલિકા કારણ કે ઘણાય કહે છે વાદળીના સોખા કાંદડા ખાઈ ગયા હોય કૂતરા ખાઈ ગયા હોય ભલા માણસો આવું કેવી ને તો અમારી શિવની માલિકા કાંટા ભાગે ધર્મને કોઈ તુકારા ન કરાય બાપ એને મીઠા ઠબકા જેવાય મારા બાપ મુડે મલાલા કરાય લે મુડે મલાલા કરાય લે નબળા ભાગના ધોય કાઢી નાખવાના વડાડની રે મને દુઃખદાય દિવસો બોવ જોયા સુખનો સાયો સાયો તો દબાયો ની રે મને દુઃખ તો બહુ થયું દેવી એક સુખની ઘડી કોઈ દિવસ ભાવી નહીં બા જડા લઈ મને દાજમાં કોઈ દાન કર્મ કાંડ મને ફૂલ ધન જવા મને મરદ ચાય દેખાય નહીં રે માથે કાળો કાળો ચાર કરાય નહીં રે आज मई वसती नी मान पारवान मेरा आलो दिवस में रात रात तक पाय नहीं जान दर्द मना जाप जपावा अरे आए मारा हुरा पूरा बाप हालवी दिवस में रात પણ આ પોથમાંથી કપાય નહીં બાપ ક્યાં જઈ તારા નામના જાપ જપાવા મારા દાદા કે જા બેટા શ્યાવા મને નાચ બામલ કોઈ ને ખમા મને ગરીબ ના બળા નહીં મરના મને ખમા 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 મર હે વડવા તન જાજે જાજી ખમા મરના કારણ કે મિત્રો બદલાની મારી પાસે મારી સાવણ ખાવા બેસી જાય બા પણ એવો કોઈ અપરાધી આવ્યો હોય વસ્તીની મારી પાસે કોઈ પાપીનો બની જાય એટલે મારી સાવણ ને મારી માનવતી ને મારી મેમરીને બાપ મારા હુરા પુરાને ઉભો રાખી દે ને તેદી આ જમાયા હુડાયા મનિયા જમાયા હુડાયા વે તેની મિત્રો બહુ હત્યા જેવી વાત છે સંદન હુજો વનને માય સંદન હુજો વનને માં તેની હસવા લાગે સારી વનરા કારણ કે વનની માલિકા સંદન ઉગે એટલે આખી વનરાય સદમાં બી હસવા લાગે છે એની જેમ આપણા કુળની માલિકા એક કદાચ મરદ એવો છો હોય ને એટલે આખી વસ્તી દાંત કાઢવા મળે કે આવો મરદ અમારી વસ્તીની માલિકા છે બાપા તેજા દાદા જેવા થઈ ગયા હોય ને ત્યારે આપણા અહીં ભેગા થયા હોય પણ કવિએ એને વળકો જવાબ આપ્યો કેવો આપ્યો એક માસ જાવની માં ઓડી રોવા લાગી સારી વનરા મંજી ભુવા પ્રકાશ ભુવા વાસ પૂજા વનની માય રોવા લાગી સારી વનરા દેવા હોરા ફટકાઈ ને એટલે તીખારા થાય ની આખી વનરાય હળંગ બાપી વનરાય રોવા આવો એક કપાદર કોની મારી પા પાકને બાપ ની વનરાય રોવા મળે વડલો કહે વનરાય ને તલ ભેલી ડાળુના માળા
બગલાય કહે મને રાજ દે તમે મેલી જો જૂના માળા તમે ઉડી જાવ પંછી પાખો વાળા મને રાય કહે મને લોટ કહે મને રાજ દે તમે મેલી જો જૂના માળા તમે ઉડી જાવ પંછી પાખો વાળા એની કે વસ્તીની મારી બાબા કદાચ તો મારો મરદ થઈને કોઈ ગુંજાણો હોય વસ્તીની મારી પાસે કદાચ બાપ દુખીઓ વેણ મારે મને મેઘલી રાત મને મેઘલી રાત મને બદલે આવી કોઈ વહમો વેણ મારે જોજો ફોટ કોઈની વિચાર કરજો મેઘલી રાત બની હોય બાર તો સવાર બીજો હોય હું મંડળાની માલિકા છે અત્યારે તો કારણ કે વાતો કરવા જાય ના કોઠાની માલિકા બહુ ભરી છે દિવસો ટૂંકા છે અત્યારે તો સ્ટીલના ધુમાડા થઈ ગયા પિત્તળના થઈ ગયા મંડળાની માલિકા માર્બલ છે લાઈટ જળો મરો થાય પેલાના ડોહલા પાસે ખાવા કાઈ નો તું એસી નળ યાદ દાતરી નાદ રે એક યાદળી હલે નાજી કરાયા પે આપણે દિસર સોજી ના છાઈ ભાજનો કાય ન મળે મેરી ના દેશી નળિયું લે મેઘલી રાજ બને મતર જઈ ઈ મુગલ નો નાખ્યો નાખે દેવ નો પરિશ્યો નાખલ કેવા લાગે એ બની હું તો કાલી જોદાય પણ મારી વસ્તીની માલિકા બાપ કવા આવવા દેશ નહીં મારી વસ્તીની માલિકા શેડા ન પડે અને હિમતલાની માલિકા કોળિયું લીધું હોય કાશી માટીનું એની માલિકા તેલ નાખની રેગારા સને બાપ દિવાલે ઉતર્યા હોય મારી મેદોને સાંભળી જાય સાંભળી જાય કાકો કાય પણ જાવો પડશે મને કોણ વસ્તી માં દુખિયો માણસ કોણ વહમો વેણ મારે ભાઈઓ બાપ દાન પાડીશ નહીં મારી વસ્તી બાપ દાન પડાય નહીં ભાઈ બડવાજી ઢેરી ગાંડી ગાંડી બનાય નહીં રે દાદા કારણ કે વસ્તીની માલિકા એક માણસ કદાચ એવો થઈ ગયો હોય એટલે મારી દેવીને જુગો જુગ પસા વરહના વાણા વીતી જાય ને પણ દેવીને કોળજો ખાવાનો છે પેલાના ડોહલા ખાવા કાઈ નો તું પણ ઘર વરહા જીવી ન સમાડતા આપણે 20 વરના ભાણા વઈ ગયા દાદા ભાયા પરમાર દેવી હોડા કબોલ દાદા ને ભાઈ તાજી મમ્મી
હા મારી હા લાયો તારા નામ ના વાજી જાવ બા હા હા મારી હા ये राहोड़ रंगे मारी राहोड़ रंगे दो हेली सी बोतल मारी राहोड़ रंगे दो